કૃષ્ણ મારું નામ કોમળાબેન છે. આજે આપણે તાંજળિયાની ભાજી બનાવીશું. આ તાંજળિયાની ભાજી ધોઈ નાખી છે. આ લસણ છે. રોટલા પહેલાં બનાવી નાખ્યા મેં. હવે આપણે ભાજી વઘારશું. હવે આપણે ગેસ પેટાવીશું. આપણે આમાં તેલ નાખશું. 4 પાળવા તેલ નાખીશું. રોટલાની ભાખરી પહેલાં બનાવીને મૂકી દીધીશ. હવે આપણે ભાજી વઘારીશું. થઈ ગયું. આપણે લસણ નાખવાનું. ચમચી હિંગ નાખશું. ભાજી વઘાર. અત્યારે ચોમાસાની ભાજી તાંજળીઓ બહુ આવે. આપણે ખાલી તો ઢાંકી દઈશું. તેલમાં ગળે ને તો ભાજી સરસ થઈ જાય. હજી આપણે ઢાંકી દઈએ. ગળે તેલમાં પછી પાછા નાખશું મરચું મીઠું. તેલમાં હવે આપણે લસણ 3 ચમચી લસણ નાખીશું. 1 ચમચી હળદર. જોઈએ એટલું મીઠું નાખીશું. થોડુંક એવું પાણી નાખીને તો છડી જાય સારીથી. થોડી વાર આપણે નાખી દઈએ. રેવા દઈશ. હવે આપણે શાક મૂકી દઈએ. કેમ કે ભાખરી કરી છે કોકરે શાક ભાખરી ખાવી હોય તો શાક ભાખરી ખાય ને ભાજી ખાય એટલે શાક આપણે બનાવી નાખીએ. 3 ચમચી ખાંડ નાખીએ. ડોલ ભરી હાલો. હવે જોઈ લઈએ ભાજી સડી ગઈ છે. હા, સડી ગઈ છે ભાજી. આપણે હવે આપણે ચા પાકી ગઈ છે. અમે ઘાટી શા નથી કરતા. અમે છે ને પટલી શા કરીએ છીએ. કોઈ ન ખાય ઘાટી શા, એકલા દૂધની શા. હવે આપણે ઉતારી દઈએ. નાટકામ પીરસું ભાજીના રોટલા અને ચા ભાખરી. અત્યારે ચા ભાખરી ખાવી હોય તો ચા ભાખરી બનાવી. અને બધા વાળું કરવા જાય. તાંજળિયાની ભાજી ને બાજરીનો રોટલો ને ચા ભાખરી. બહુ મસ્ત બની તાંજળિયાની ભાજી. અમારે લસણ નાખે.